તાજેતરમાં ફિલ્મ મેકર એકતા કપૂરે દેશની સેનાને લઈ કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીને લઈ એકવાર ફરી એકતા કપૂર વિવાદમાં સપડાઈ છે. આ દિન વિવાદોમાં ઘેરાયેલી રહેતી એકતા કપૂર એકવાર ફરી વિવાદમાં સપડાઈ છે. પરંતુ આ વખતે પબ્લિસિટીની લાલચમાં એકતા કપૂરે જે ટિપ્પણી કરી છે તે ખૂબ જ હલકી કક્ષાની છે અને તેની આ ટિપ્પણી દેશની ગરિમા સમાન સેનાના જવાનો ઉપર કરવામાં આવી છે. આમ પણ ફિલ્મ અને ટીવી સ્ટાર તેમના સ્ટારડમ વગર જીવી શકતા નથી અને લોકડાઉન દરમિયાન ફિલ્મ સ્ટારોના સ્ટારડમ પણ ઘટી રહ્યા છે. ત્યારે કોઈને કોઈ બાબતે ચર્ચામાં રહેવા માટે ફિલ્મ સ્ટારો ટિપ્પણી કરતા હોય છે. તેવામાં ફિલ્મ મેકર્સ એકતા કપૂરે તાજેતરમાં જ XXX2 અનસેન્સર્ડ નામની વેબ સિરીઝમાં સેનાના જવાનો અને તેમના પરિવાર માટે ખૂબ જ આપત્તિજનક ચિત્રણ કરવામાં આવ્યું છે, જેને લઈ ડીસામાં વિશ્વ હિન્દુ પરિષદે તેનો જોરદાર વિરોધ નોંધાવ્યો છે. અને આ બાબતે આજે ડીસાના નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી એકતા કપૂરની આ વેબ સિરીઝ બંધ કરવાની માંગ સાથે એકતા કપૂર સામે પણ શિક્ષાત્મક પગલાં લેવાની માંગ કરી છે. ઘણા સમયથી એકતા કપૂર નામની એક ફિલ્મની નિર્માત્રી છે, એણે ઘણી બધી સિરિયલ બનાવી છે અને જે કંઈ સિરિયલ બનાવે છે તેમાં કુટુંબમાં વિખવાદ કેવી રીતે હોય છે એવું જ બતાવવા પ્રયત્ન કરે છે. નણદ ભોજાના ઝઘડા, સાસુઓના ઝઘડા, દિગર ભાભીના કે ખોટા સંબંધો, આ પ્રકારની કેટલીક સમાજને દૂષિત કરે તેવી સિરિયલોને બનાવેલી છે. જ્યારે જ્યારે એને પૂછવામાં આવે છે ત્યારે એ કહે છે કે હું જેવું જોઉં છું એવું બનાવું છું. પણ મારો કહેવાનો મતલબ એમ છે કે જો સાહિત્ય એ વસ્તુ એવી છે કે જ્યાં સમાજને સારામાં સારું માહિતી આપવી પડે, એટલા માટે એવું નિર્માણ કરવું જોઈએ કે જેનાથી કરીને સમાજમાં એકતા આવે, સમાજમાં કૌટુંબિક એકતા જળવાઈ રહે, સમાજનું ગૌરવ જળવાઈ રહે, એવી વાતો કરવી જોઈએ. એને બદલે નેગેટિવ વાતો કરવાથી જે સમાચાર જે મેસેજ જાય છે એ લોકોના મનને વિકૃત કરે છે. પોતે વિકૃત મનની છે એ આપણે આનાથી સાબિત થાય છે. એના કરતાં હમણાં એણે જે ફિલ્મ બનાવી છે એમાં એણે આપણા સૈનિકો કે જે દેશ ઉપર, દેશ માટે મરી ફીટવા માટે સરહદ ઉપર ગયા છે, કેટલાય લાંબા સમયથી એ કોઈ હિમાલયમાં અને ક્યાંય ને ક્યાંય ઠંડીમાં ગરમીમાં કામ કરે છે, તો એમના પરિવારમાં જે કંઈ હશે, કદાચ એકાદ જણ દૂષણ હોય કે ના હોય, પણ એણે જે વિકૃતિ બતાવી છે એ ખૂબ જ ખરાબ રીતે એણે રજૂ કર્યું છે. એનાથી સૈનિકોને પણ દુઃખ લાગ્યું છે, સૈનિકોનું મોરલ તૂટી રહ્યું છે, અમારા જેવા હિન્દુત્વ માનવતાવાદી લોકોને પણ દુઃખ લાગ્યું છે. એટલે અમે વિશ્વ હિન્દુ પરિષદના માધ્યમથી અને તમામ લોકોના માધ્યમથી અહીં આવીને, સાહિત્યકારોના માધ્યમથી અહીં આવીને આપણે રજૂઆત કરીએ છીએ કે આવા વિકૃત મગજની કોઈ બહેનો હોય કે ભાઈઓ હોય જો ફિલ્મ નિર્માણ કરતા હોય તો એમને રોકવા જોઈએ અને સારા સમાચાર, સારા સંસ્કાર સમાજની નવી પીઢીમાં આવે એવા માટે પ્રયત્ન કરવા જોઈએ અને આવું ભવિષ્યમાં ન કરે એના માટે આવેદનપત્ર આપવા માટે અમે માનનીય શ્રી SDM સાહેબના કાર્યાલયમાં આવ્યા છીએ. અને અત્યાર સુધી જે અમે આવેદનપત્ર આપ્યું છે અને હવે પછી જો આનાથી કોઈ માનનીય વડાપ્રધાનશ્રીને પણ આ સમાચાર મોકલવાના છે, માનનીય રાષ્ટ્રપતિશ્રીને પણ સમાચાર મોકલવાના છે અને આના ઉપર સખતમાં સખત પગલાં લેવાય અને આ પ્રકારની કોઈ વિકૃત મગજવાળા ભાઈઓ કે બહેનો કોઈ નવી સિરિયલો ન બનાવે અને સમાજના સંગઠનને નુકસાન ન થાય એ માટે જાગૃતિ રાખવા માટે અમે વિનંતી કરીએ છીએ.